Hello, welcome back to this channel. આપણે પાવર સિરીઝ એક્સપાન્શનના એક્ઝામ્પલ જોયા હતા. પાવર સિરીઝ એક્સપાન્શનના ફર્સ્ટ એક્ઝામ્પલ એફ ઓફ એક્સ ઇક્વલ્સ ટુ e રેઝ ટુ એક્સ, સેકન્ડ એફ ઓફ એક્સ ઇક્વલ્સ ટુ સાઇન એક્સ, થર્ડ એફ ઓફ એક્સ ઇક્વલ્સ ટુ કોસ એક્સ, ફોર્થ એફ ઓફ એક્સ ઇક્વલ્સ ટુ 1 પ્લસ એક્સ રેઝ ટુ n. હવે આપણે નેક્સ્ટ એક્ઝામ્પલ જોઈએ. એફ ઓફ એક્સ ઇક્વલ્સ ટુ log 1 plus x minus 1 less than x less than or equals to 1. પાવર સિરીઝ એક્સપાન્શન કરવાનું છે. ફંક્શન આપેલું છે એફ ઓફ એક્સ ઇક્વલ્સ ટુ log 1 પ્લસ એક્સ. એક્સની વેલ્યુ -1 ન આવે પણ -1 પછીની અને 1 આવે ત્યાં સુધી લેવાની છે. આપણે આનું પાવર સિરીઝ એક્સપાન્શન કરવાનું છે. પાવર સિરીઝ એક્સપાન્શન જોઈએ. Solution. Let Maclaurin series is f of x equals to f of 0 plus x f dash 0 plus x square upon 2 factorial f double dash 0 plus up to plus x raised to n minus 1 upon n minus 1 factorial f raised to n minus 1 of 0 plus rn. Equation number 1 આપીએ. Now f of x equals to log 1 plus x. Maclaurin series છે f of x equals to f of 0 plus x f dash 0 plus x square upon 2 factorial f double dash 0 plus up to plus x raised to n minus 1 upon n minus 1 factorial f raised to n minus 1 of 0 plus rn. એની ઇક્વેશન નંબર 1 આપી દીધું. હવે આપણને f of x log 1 plus x આપેલું છે. એના ઉપરથી આમાં જે f of 0, f dash 0, f double dash 0, f raised to n minus 1 of 0 એ બધી વેલ્યુ ફાઇન્ડ કરીએ. તો આના ઉપરથી આપણે f of 0 છે તો f of 0 ની વેલ્યુ શું મળશે? 0. f of 0 ની વેલ્યુ શું મળશે? f of f 0 log 1 0 થશે. હવે આપણે f raised to n x આપણે nthમું ડેરિવેટિવ ફાઇન્ડ કરશું. તો એનું nthમું ડેરિવેટિવ છે -1 raised to n minus 1 upon n minus 1 factorial upon 1 plus x raised to n મળશે. nthમું ડેરિવેટિવ લોગનું થશે 1 upon 1 plus x એટલે nthમું એટલે 1 plus x raised to n થશે અને માઇનસ પ્લસની નિશાની આવશે ઉપર n minus 1 ફેક્ટોરિયલ થશે. એના ઉપરથી આપણે f raised to n of 0 ફાઇન્ડ કરશું. તો -1 raised to n minus 1 into n minus 1 ફેક્ટોરિયલ થશે. અહીંયા 0 પુટ કરશું તો 1ની કોઈ પણ ઘાત 1 જ થશે. હવે આપણે f dash 0 ફાઇન્ડ કરશું. f of f dash x 1 upon 1 plus x થશે. એમાં આપણે 0 પુટ કરશું તો 1 મળશે. f ડબલ ડેશ ઓફ 0 -1 મળશે. હવે થર્ડ ડેરિવેટિવ ફાઇન્ડ કરશું અને એની અંદર 0 પુટ કરશું તો 2 મળશે. ફોર્થ ડેરિવેટિવ ફાઇન્ડ કરશું અને એની અંદર 0 પુટ કરશું તો -3 ફેક્ટોરિયલ મળશે. આપણને આ રીતના બધા જ મળશે. હવે આ બધી વેલ્યુ છે આપણે ઇક્વેશન 1 ની અંદર પુટ કરી દઈએ. Substituting this value in equation 1, we get f of x equals to log 1 plus x equals to પહેલી વેલ્યુ f of 0 ની f of 0 ની વેલ્યુ શું છે? 0 પ્લસ
x f dash 0 ની વેલ્યુ 1 છે પ્લસ x સ્ક્વેર અપોન 2 ફેક્ટોરિયલ f ડબલ ડેશ 0 માઇનસ 1 છે પ્લસ x ક્યુબ અપોન 3 ફેક્ટોરિયલ f ટ્રિપલ ડેશ 0 ની વેલ્યુ 2 છે પ્લસ x રેસ ટુ 4 અપોન 4 ફેક્ટોરિયલ વેલ્યુ છે માઇનસ 3 ફેક્ટોરિયલ પ્લસ અપ ટુ પ્લસ rn. સિમ્પ્લિફિકેશન આપીએ ઇઝ ઇક્વલ્સ ટુ x માઇનસ એક્સ સ્ક્વેર અપોન 2 ફેક્ટોરિયલ પ્લસ x ક્યુબ અપોન 3 ફેક્ટોરિયલ મિનિંગ 3 ઇન્ટુ 2 કેન્સલ થશે એટલે 3 વધશે માઇનસ એક્સ રેસ ટુ 4 ફેક્ટોરિયલ નહીં 3 ફેક્ટોરિયલ છે તો 3 ફેક્ટોરિયલ કેન્સલ આઉટ થશે વધશે ખાલી 4 પ્લસ અપ ટુ પ્લસ આર એન. ઇક્વેશન નંબર 2 આપી દઈએ. Taking Lagrange's form of remainder, we have Rn equals to x raised to n upon n factorial f raised to n of theta x equals to minus 1 raised to n minus 1 into x raised to n upon n 1 plus theta x raised to n. x raised to n upon n factorial અને f raised to n theta x ની વેલ્યુ પુટ કરી f raised to n x આપણને આ મળે છે એમાં આપણે x ની જગ્યાએ થીટા x પુટ કરીએ ને સિમ્પ્લિફિકેશન આપ્યું માઇનસ 1 રેસ ટુ n માઇનસ 1 ઇન્ટુ 1 અપોન n x upon 1 plus theta x raised to n. હવે આપણને રિમાઇન્ડર લેંગ્રેજીસનું આ મળ્યું. હવે આપણે કેસ મળશે બે એક્સની વેલ્યુના. એક્સ શું કીધો છે આપણને એક્સની વેલ્યુ છે -1 થી 1 તો એના આપણે કેસ જોઈએ. પહેલો કેસ જોઈએ when 0 less than or equals to x less than or equals to 1 x ની વેલ્યુ આપણે 0 અને 1 હોય 0 અને 1 વચ્ચેની બધી જ વેલ્યુ હોય 0 થી સ્ટાર્ટ કરી 1 સુધીની બધી વેલ્યુ આપણે કોઈ પણ લઈ શકીએ then 0 less than theta x less than x ને x is less than or equals to 1 થીટા આપણને 0 થી 1 ની વચ્ચે મળે તો x મલ્ટીપ્લાય કરી દઈએ તો 0 થી x ની વચ્ચે મળશે અને x is less than or equals to 1 and Rn ની વેલ્યુ x raised to n upon n 1 upon 1 plus theta x raised to n is less than or equals to x raised to n upon n લખી શકશું. આ આખાની વેલ્યુ ફાઇન્ડ કરીએ એના કરતાં આપણને x રેઝ ટુ n અપોન nની વેલ્યુ મળશે લેસ ધેન ઓર ઇક્વલ્સ ટુ 1 અપોન n લખી શકાશે બીકોઝ એક્સની વેલ્યુ છે 0 થી 1 ની વચ્ચે હશે. એક્સની વેલ્યુ હશે 0 થી 1 ની વચ્ચે હશે એન્ડ સિન્સ 1 upon n tends to 0 as n tends to infinity, we have 1 upon n tends to 0 થશે as n tends to infinity. We have Rn tends to 0 as n tends to infinity for 0 less than or equals to x is less than or equals to 1. Rn છે 0 થશે એઝ n ટેન Rn લેસ ધેન ઓર ઇક્વલ્સ ટુ 1 અપોન n છે તો 1 અપોન n ટેન્સ ટુ 0 થાય છે n ટેન્સ ટુ ઇન્ફિનિટી હોય ત્યારે તો Rn પણ ટેન્સ ટુ 0 થશે એઝ n ટેન્સ ટુ ઇન્ફિનિટી. Thus, the condition
the condition of Maclaurin series. Expansion are satisfied. આ આપણો કેસ છે 0 લેસ ધેન ઓર ઇક્વલ્સ ટુ x લેસ ધેન ઓર ઇક્વલ્સ ટુ 1 હતું ત્યારે. હવે આપણે સેકન્ડ કેસ જોઈએ. when -1 લેસ ધેન x લેસ ધેન 0. x ની વેલ્યુ -1 થી 0 ની વચ્ચે હોય. -1 ને 0 ના હોય પણ એની વચ્ચેની વેલ્યુ હોય ત્યારે in this case x may or may not be numerically less than 1 plus theta x. Therefore when in this case x may or may not be numerically less than 1 plus theta x. x ની વેલ્યુ છે એ 1 plus theta x કરતાં less than હોઈ શકે અને maybe ન પણ હોઈ શકે. therefore શું કહી શકશું? when n tends to infinity nothing can be said about of 1 x plus 1 plus theta x raised to n. So by Lagrange's remainder we cannot find any conclusion about r n tends to 0 as n tends to infinity. n tends to infinity કરશું ત્યારે આપણે આ જે x upon 1 plus theta x raised to n ટર્મ વિશે આપણે કાંઈ પણ નહીં કહી શકીએ. આપણને જે લાંગ્રાજીસ રિમાઇન્ડર ફોર્મ આવ્યું હતું એ x upon 1 plus theta x raised to n ના ટર્મમાં મળ્યું હતું. તો એ આપણે n ટેન્સ ટુ ઇન્ફિનિટી લઈએ ત્યારે આપણે એના વિશે કંઈ કહી શકતા નથી. તો લાંગ્રાજીસ રિમાઇન્ડર ઉપરથી આપણે કન્ક્લુઝન છે એ આ n ટેન્સ ટુ 0 એઝ n ટેન્સ ટુ ઇન્ફિનિટી ફાઇન્ડ કરી શકતા નથી. hence for that let consider Cauchy form of remainder. Cauchy form of remainder. આપણે લાંગ્રાજીસ રિમાઇન્ડરનું we cannot find any લાંગ્રાજીસ રિમાઇન્ડર. તો હવે આપણે Cauchy form of remainder જોઈએ. Cauchy form of remainder Rn equals to શું થશે? x raised to n 1 minus theta raised to n minus 1 f raised to n of theta x upon n minus 1 factorial is equals to minus 1 raised to n minus 1 x raised to n 1 minus theta raised to n minus 1 upon 1 plus theta x raised to n into x upon 1 plus theta x
raised to n is equals to minus 1 raised to n minus 1 x raised to n 1 minus theta upon 1 plus theta n minus 1 घात into 1 upon 1 plus theta x. Simplification આપ્યું f raised to n of theta x ની વેલ્યુ પુટ કરી અને સિમ્પ્લિફિકેશન આપ્યું. Now 1 minus theta is less than 1 plus theta. 1 minus theta is less than 1 plus theta x. So that 1 minus theta upon 1 plus theta x raised to n minus 1 tends to 0 as n tends to infinity. 1 plus theta x નીચેના ટર્મની વેલ્યુ વધારે છે ઉપરના ટર્મ કરતાં, તો નીચેના ટર્મની વેલ્યુ વધારે છે તો 0 પોઈન્ટ કંઈક આવશે. 0 પોઈન્ટની n-1 ઘાત કરશું તો એ 0 ટેન્સ કરશે એઝ n છે ઇન્ફિનિટીને ટેન્સ કરતું હોય ત્યારે. ઓલ્સો x raised to n tends to 0 as n tends to infinity. Thus r n tends to 0 as n tends to infinity. હવે x raised to n કરશું તો એ પણ 0 ને ટેન્સ કરે છે. x ની વેલ્યુ છે -1 થી 0 ની વચ્ચેની, તો x raised to n કરશું તો 0 ને ટેન્સ કરે છે as n tends to infinity. તો આપણું જે કોશી રિમાઇન્ડર છે એ rn 0 ને ટેન્સ કરશે as n tends to infinity. Hence the condition of Maclaurin series expansion are satisfied also when -1 less than x less than 0. Now from equation 2 and result 1 and 2 we get equation 2 કેસ 1 નું રિઝલ્ટ અને કેસ 2 નું રિઝલ્ટ. આપણે કેસ 2 નું રિઝલ્ટ એના ઉપરથી આપણે શું મળશે? f of x is equals to log 1 plus x is equals to x minus x square upon 2 factorial plus x cube upon 3 minus x raised to 4 upon 4 plus up to plus infinite term મળશે 4 -1 less than x less than or equals to 1. આપણને જે f of x મળતો હતો x minus x square upon 2 plus x cube upon 3 minus x raised to 4 plus up to plus આપણને infinite term મળે છે.